हेलो फ्रेंड्स, अमारा यूट्यूब चेनल में तमारो स्वागत है। आज हूँ लईने आवी छुं एक नवी रेसिपी। आज हूँ बनावानी छुं बटेटाना पराठा। पहला आपणे नाखीशुं लसण वाटेलुं अर्धी चमची, पछी नाखीशुं आदू अर्धी चमची, पछी नाखीशुं લીલું મરચું જે આપણે વાટેલું છે અડધી ચમચી, પછી નાખીશું હળદી પાવડર હાફ ચમચી, પછી નાખીશું ધાણા પાવડર 1 ચમચી, નાખીશું વાટેલું જીરું 1 ચમચી, નમક નાખીશું સ્વાદ અનુસાર, ગરમ મસાલો નાખીશું હાફ ચમચી, કોથમીર નાખશું થોડીક, હવે એની પેસ્ટ બનાવી લઈશું। સારી રીતે મિક્સ કરી લેવાનું છે। જોઈ શકો છો સારી રીતે મિક્સ કરી લીધું છે। જે આપણે બટેટાની પેસ્ટ બનાવી છે એને વઘારી લેવાની છે, જેનાથી એનો સારો સ્વાદ આવી જાય। થોડું તેલ લેવાનું છે, થોડું ગરમ થવા દઈને એમાં જીરું એડ કરવાનું છે, હવે એમાં બટેટાની પેસ્ટ એડ કરી લેવાની છે, એને સારી રીતે પકાવી લેવાની છે। હવે આપણી બટેટાની પેસ્ટ તૈયાર થઈ ગઈ છે। હવે પરાઠા બનાવી લઈશું।
હવે આપણે એને હળવા હાથે વણી લઈશું. હળવા હાથે વણવાનું છે જેથી પરાઠા ફાટે નહીં. આપ જોઈ શકો છો ફ્રેન્ડ, પરાઠા તૈયાર છે. જો તમને મારી આ રેસીપી પસંદ આવી હોય તો પ્લીઝ મારી ચેનલને લાઈક